શિવજીને પ્રણામ, માતાજીને પ્રણામ, નવનાથને પ્રણામ, જગતની સઘળી દિવ્યતાને પ્રણામ, ભારત ભૂમિને પ્રણામ અને કચ્છની પાવન ભૂમિને પ્રણામ. મને કોઈ ખબર નહોતી કે મારે સ્ટેજ પર આવવાનું છે, પછી મારે કંઈક બોલવાનું છે, એટલે મારી પાસે કોઈ સંગ્રહ કે એવું નથી. પણ હવે આખું આ બધું તો થાય છે રીતે જે ચાલે છે, તો થોડું કંઈ જે મનમાં આવે થોડુંક સંભળાવીશ. એક ગઝલ છે, પરમ તત્વના એક સતત જે વર્ષણની અનુભૂતિ જે આજે મને અહીંયા બેઠા બેઠા પણ સતત થઈ છે. અને એવા નાથજીના દર્શન થયા અને એવી વિભૂતિઓના દર્શન થયા અને આ ભૂમિમાં સૂક્ષ્મ રૂપે પણ બહુ દિવ્યતા છે. તો એક રચના સંભળાવું છું, જેટલા શેર યાદ આવે એટલા. શીર્ષક છે આ ધોધમાર વરસે. આ ધોધમાર વરસે ચોમેર ધાર વરસે, આ ધોધમાર વરસે ચોમેર ધાર વરસે, હું કેટલું ઝીલું અનહદ અપાર વરસે. આ ધોધમાર વરસે ચોમેર ધાર વરસે, હું કેટલું ઝીલું અનહદ અપાર વરસે. ના શ્રાવણી અષાઢી વરસાદના દિવસમાં. આ વરસાદ બહુ જુદો છે, શ્રાવણનો નહીં. ના શ્રાવણી અષાઢી વરસાદના દિવસમાં, એ તો અકળ અમસ્તુ બસ વાર વાર વરસે. ના શ્રાવણી અષાઢી વરસાદના દિવસમાં, એ તો અકળ અમસ્તુ બસ વાર વાર વરસે. હાજો કહું તો વરસે. આપણે કહીએ કે હા ચાલો હું ઝીલું છું, ના એવું નહીં. હાજો કહું તો વરસે, ના પણ કહું તો વરસે. હાજો કહું તો વરસે, ના પણ કહું તો વરસે. કંઈ ના કહું તો આવી આવી ધરાર વરસે. હાજો કહું તો વરસે, ના પણ કહું તો વરસે. કંઈ ના કહું તો આવી આવી ધરાર વરસે. છલકી જવાય એવું કે છોડ થઈ જવાતું. તરંગ અને સમુદ્ર એક થઈ જાય એમ આપણે જે વરસે છે એની સાથે એકદમ એકાત્મ ભાવ અનુભવીએ. છલકી જવાય એવું કે છોડ થઈ જવાતું, ઘેઘૂર ને ઘૂઘવતો એવો ખુમાર વરસે. આ ધોધમાર વરસે ચોમેર ધાર વરસે, હું કેટલું ઝીલું અનહદ અપાર વરસે. આ નેહના ગગનનો સઘળોય સાર વરસે. આ નેહના ગગનનો સઘળોય સાર વરસે. આ ધોધમાર વરસે ચોમેર ધાર વરસે, હું કેટલું ઝીલું અનહદ અપાર વરસે.